जय श्री कृष्ण। जेनीस किचन में आपનું स्वागत है। तो फ्रेंड्स, आज આપણે બનાવવાના છે પાલકનું શાક અને એ પણ આપણે બનાવશું એકદમ નવી જ રીતે। આ શાક જોઈને કોઈને પણ ખબર પણ નહીં પડે કે આ પાલકનું શાક છે। દેખાવમાં પણ એકદમ સરસ લાગે છે અને ટેસ્ટમાં તો એકદમ સરસ લાગે છે। કોઈ પણ ગેસ્ટ આવ્યા હોય અને જો તમે પાલકનું શાક આ રીતે બનાવ્યું હોય તો એકદમ નવીન જ લાગશે અને ટેસ્ટી લાગશે। જો તમારે પણ આ રેસીપી શીખવી હોય તો મારો પૂરો વિડીયો જરૂર જોજો અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો। તો ચાલો ઝડપથી આપણે બનાવીએ પાલકની ભાજીની એકદમ નવી જ સબ્જી। પાલકની ભાજીનું એકદમ નવું જ શાક બનાવવા માટે મેં આ 3 બંચ પાલક લીધી છે અને વજનમાં જોઈએ તો 300 ગ્રામ જેટલી આ પાલક છે અને પાલક એકદમ ફ્રેશ હોય એવી લેવી। આ એકદમ ફ્રેશ પાલક છે। તો સૌથી પહેલાં તો આપણે આને છૂટી કરી લઈએ અને સારી રીતે એને 3 થી 4 પાણીથી આપણે ધોવાની છે। જો આ એકદમ સરસ ફ્રેશ પત્તા છે। આવી પાલક હોય એટલે સબ્જી એકદમ સરસ બને। તો આને આપણે સૌથી પહેલાં એના જે દાંડલીનો ભાગ છે એને હટાવી દઈએ એટલે ધોવામાં થોડી આસાની રહી અને પછી આને આપણે 3 થી 4 પાણીથી ધોઈ નાખવાના છે એટલે એકદમ સરસ સાફ થઈ જાય। તો આને મેં એકદમ સરસ રીતે ધોઈ લીધી છે। હવે આ પાલકને આપણે 2 થી 3 મિનિટ માટે બોઇલ કરવાની છે। એના માટે મેં આ 4 થી 5 ગ્લાસ પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે અને પાણી ઉકળી પણ ગયું છે। હવે આ પાણીની અંદર આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા નાખવાનો છે। બેકિંગ સોડા નાખશો એટલે પાલકનો કલર એકદમ જે લીલો હોય છે ગ્રીન એવો જળવાઈ રહેશે, નહીં તો કાળી પડી જાય। પણ સોડા નાખશો એટલે પાલકનો કલર એવો ને એવો જ ગ્રીન રહેશે। તો પાણી ઉકળી પણ ગયું છે, સોડા પણ નાખી દીધો અને હવે આપણે પાલકના પત્તા એમાં એડ કરી દઈએ। એક સાથે જ બધા પત્તા આપણે એમાં એડ કરી દેવાના છે અને આને આપણે માત્ર 2 થી 3 જ મિનિટ માટે બોઇલ કરવાના છે, વધારે પડતા નથી કરવાના। તો 2 થી 3 જ મિનિટની અંદર આ પત્તા એકદમ સરસ સોફ્ટ થઈ જશે। તો 3 મિનિટ જેવો સમય થયો છે અને પાલક તમે જોઈ શકો છો એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે। આ રીતની થવી જોઈએ, બહુ સોફ્ટ એકદમ વધારે પડતી પણ નથી થવા દેવાની। એટલે માત્ર 2 થી 3 જ મિનિટના સમયમાં આ પાલક તૈયાર થઈ જશે। તો બસ હવે આને ચીપિયાની મદદથી આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ। હવે આ પાલકને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડી થવા દેવાની છે। 10 થી 15 મિનિટની અંદર આ પાલક એકદમ સરસ ઠંડી થઈ જશે। તો બસ 10 મિનિટ થઈ છે અને પાલક એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે। હવે આની આપણે પેસ્ટ કરવાની છે। તો ચટણીનું જે મિક્સર જાર આવે છે એ મેં લીધું છે એટલે એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર થાય। તો બધી જ પાલક આપણે એક સાથે જ આની અંદર એડ કરી દઈશું, એક સાથે જ બધી આવી જશે। તો બધી પાલક આપણે એડ કરી દીધી છે આની અંદર અને હવે આ પાલકની સાથે જ આપણે 4 થી 5 લસણની કળી અને એક તીખી લીલી મરચી એડ કરવાની છે એટલે બધું સાથે જ મિક્સ થઈ જાય। અને હવે આની આપણે એકદમ સરસ પેસ્ટ કરવાની છે। તો પેસ્ટ બનીને તૈયાર છે અને જોઈ શકો છો કે કલર એકદમ સરસ આવ્યો છે, ગ્રીન કલર એકદમ। હવે આગળની પ્રોસેસ કરીએ। એક મોટું બાઉલ લીધું છે અને એમાં આપણે 1 વાટકો ચણાનો લોટ લઈશું અને વજનમાં જોઈએ તો આ 200 ગ્રામ ચણાનો લોટ છે। અત્યારે આપણે 200 ગ્રામ લીધો છે પણ આગળ જો જરૂર પડશે તો વધારે એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને ચમચીની મદદથી પહેલાં આપણે ચણાના લોટની અંદર મીઠું સરસ રીતે મિક્સ કરી લઈએ એટલે બધા ભાગમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય। તો બસ આ મીઠું સરસ રીતે મિક્સ થઈ ગયું છે। હવે આપણે જે પાલકની પેસ્ટ કરીને તૈયાર રાખેલી છે એ લોટની અંદર એડ કરી દેવાની છે અને આની અંદર આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો ક્યાંય। બસ આ પાલકની પેસ્ટ છે એની અંદર જ આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ, રોટલી વણી શકાય એવો લોટ આનો બાંધવાનો છે અને ચણાનો લોટ હજી જેમ જેમ થોડો જરૂર પડશે એમ એડ કરતા જઈશું। આ લોટ થોડોક આપણે કઠણ બાંધવાનો છે, રોટલીનો થાય ને એવો, એટલે હજી લોટની જરૂર પડશે। પહેલાં આટલું મિક્સ થઈ જાય પછી આપણે બીજો લોટ એડ કરીએ। જોઈ શકો છો કે કલર કેટલો સરસ આવ્યો છે, એકદમ ગ્રીન કલર છે। આપણે કોઈ ફૂડ કલર એડ નથી કર્યો પણ જે પાલક બાફતી વખતે આપણે સોડાનો ઉપયોગ કરીએ ને એનાથી કલર એનો એકદમ સરસ નેચરલ જળવાઈ રહી। તો હજી લોટની જરૂર છે તો આપણે 4 ચમચી જેટલો લોટ એડ કરીએ
એકસાથે નહીં નાખી દેવાનો, જેમ જેમ જરૂર લાગતી જાય એમ આપણે એડ કરતા જઈશું. આમાં ટોટલ 250 ગ્રામ એટલે કે 250 ગ્રામ જેટલા લોટની જરૂર પડશે. તો આટલો મિક્સ થઈ જાય પછી પણ જો જરૂર લાગશે તો આપણે એડ કરી લઈશું. હવે આને આપણે થોડું હાથની મદદથી પણ મસળી લઈએ એટલે ખબર પડે કે લોટની જરૂર છે કે નહીં. તો હજી એવું લાગે છે કે થોડો લોટ આપણે એડ કરવો પડશે, કારણ કે રોટલી વળી શકાય એ રીતનો આપણે આ લોટ તૈયાર કરવાનો છે. અને જો એવું લાગે કે હાથમાં લોટ ચોટે છે તો થોડું તેલ પણ હાથમાં લગાવી લેવું. તો હજી થોડો 2 ચમચી જેટલો આપણે લોટ એડ કરી લીધો છે એટલે સરસ લોટ થઈ જાય. થોડો થોડો જ એડ કરતો જવાનું, એકસાથે જો નાખીએ તો વધારે પડતો કઠણ પણ થઈ જાય. તો હાથમાં થોડુંક તેલ લઈ લીધું છે એટલે હાથમાં ચોટે નહીં. અને આ રીતનો જો લોટ થવો જોઈએ. બસ હવે આની આપણે રોટલી વણી શકીએ એ ટાઈપનું થઈ ગયું છે. હવે આમે એક પ્લાસ્ટિક પેપર લીધું છે અને એના ઉપર આપણે થોડું તેલ લગાવી દેવાનું છે એટલે ચોટી ના જાય. અને આપણે જે લોટ તૈયાર કર્યો હતો એમાંથી રોટલીની સાઇઝનો એક આપણે લુઓ લઈ લીધો છે અને ઉપર પણ થોડું તેલ લગાવી દઈશું અને એની ઉપર આપણે પ્લાસ્ટિક રાખી અને રોટલી વણવાની છે. બહુ પતલી પણ નહીં અને જાડી પણ નહીં, એ ટાઈપનું આને વણી લેવાનું છે. જો પ્લાસ્ટિક નહીં રાખો તો ચોટી જશે અને ઉખાડવામાં પણ તકલીફ પડશે, એટલે આ રીતે પ્લાસ્ટિક જરૂરથી રાખવું. તો આ સરસ રોટલી વણાઈ ગઈ છે અને હવે આનો આપણે રોલ વાળવાનો છે. જો તમારે આની અંદર સ્ટફિંગ ભરવું હોય તો પનીરનું સ્ટફિંગ ભરી શકાય અથવા તો બાફેલા બટેટાનું સ્ટફિંગ પણ ભરી શકાય. એ રીતે પણ આ સબ્જી સરસ બને છે. પણ એકદમ તમારે આસાન રીતે અને ઝડપથી બનાવવી હોય તો આ રીતે સાદી સિમ્પલ બનાવશો તો પણ સરસ જ લાગે છે ટેસ્ટમાં. તો બસ આ જો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ રોલના આપણે 2 ભાગ કરવાના છે. જો ચોટી જાય એવું લાગે તો છરીમાં થોડું તેલ લગાવી લેવું. અને આ એક જાળીવાળું વાસણ લીધું છે મેં, એમાં પણ થોડું તેલ લગાવી દીધું છે અને એમાં આને આપણે ગોઠવી દેવાના છે. તો આ જ રીતે આપણે બધા રોલ બનાવી લેવાના છે અને પછી આ રોલને આપણે સ્ટીમ કરવાના છે. તો બધા જ રોલ બનીને તૈયાર છે. અને આ રોલને સ્ટીમ કરવા માટે મેં તપેલીમાં પાણી પણ ગરમ રાખી દીધું છે અને પાણી સરસ ઉકળી ગયું છે. તો આની ઉપર જ આપણે જાળીવાળું વાસણ રાખી દઈશું અને ઉપરથી એક ઢાંકણ ઢાંકી દઈશું અને આને ફૂલ તાપે આપણે 10 મિનિટ સુધી સ્ટીમ કરવાના છે. 10 મિનિટની અંદર આ એકદમ સરસ સ્ટીમ થઈ જશે. તો ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરીએ. એક કડાઈમાં આપણે 3 થી 4 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે 5 ચમચી જેટલું આખું જીરું નાખીશું. જીરું થોડું તતડવા દેવાનું છે અને પછી 5 ચમચી જેટલી હિંગ નાખી છે અને 3 સૂકા લાલ મરચાં નાખીશું. 4 થી 5 કળી લસણની નાખવાની છે અને 2 ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. હવે આ ડુંગળીને આપણે થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી પાકવા દેવાની છે. ફૂલ તાપે જ આને થવા દઈશું. થોડી ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે ગ્રેવી સરસ બને. તો બસ આ 3 થી 4 મિનિટની અંદર ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે એક મોટી સાઇઝનું ટામેટું સમારેલું એડ કરીશું. હવે આ ટામેટાને પણ આપણે એકદમ સરસ સોફ્ટ થવા દેવાનું છે એટલે આની જે ગ્રેવી બને ને એનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો બસ આ 2 થી 3 મિનિટની અંદર ટામેટા પણ સોફ્ટ થઈ જશે. હવે 1 ચમચી ભરીને આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે અને લસણની પેસ્ટને પણ આપણે 1 થી 2 મિનિટ સુધી આમાં મિક્સ કરવાની છે એટલે એનો પણ ટેસ્ટ સરસ આવી જાય ગ્રેવીમાં. તો બસ 1 થી 2 મિનિટની અંદર આ બધી જ વસ્તુ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને હવે આની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલા એડ કરી લઈએ. 1/2 ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 2 ચમચી આપણે મરચું એડ કરીશું. મરચું તમને વધુ ઓછું ફાવતું હોય એ પ્રમાણે તીખાશ પ્રમાણે એડ કરી શકો. મેં અત્યારે 2 ચમચી એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધા મસાલાને પણ આપણે ગ્રેવીની અંદર 1 થી 2 મિનિટ સુધી પાકવા દેવાના છે. બધા મસાલા પાકી ગયા છે અને 2 થી 3 આપણે લીલી મરચી એડ કરીશું. જો તમને તીખું ના ફાવતું હોય તો સ્કીપ પણ કરી શકો, પણ લીલી મરચી એડ કરી હશે તો સરસ લાગશે દેખાવમાં પણ અને ખાવામાં પણ. તો બસ આ ગ્રેવી જો તૈયાર છે આપણી. હવે આ ગ્રેવીની અંદર આપણે પાણી એડ કરવાનું છે. આ ગ્રેવી થોડી આપણે પતલી રાખવાની છે. ચણાના લોટવાળી સબ્જી છે એટલે ગ્રેવી જાતે જ થોડી ઘાટી થઈ જાય છે એટલે આપણે થોડું પાણી વધારે નાખવાનું છે. અત્યારે મેં 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આ ગ્રેવીને આપણે ઢાંકી અને ઉકાળવાની છે. અને હવે બીજી સાઈડ આપણે રોલ પણ સ્ટીમ થઈ ગયા છે. જો ઠંડા પણ કરી લીધા છે. આ રીતના થયા છે. કલર હજી એવો ને એવો જ જળવાઈ રહ્યો છે સ્ટીમ કર્યા પછી પણ.
તો આ એકદમ સરસ જેવો પાકી ગયા છે, જરા પણ કાચા નથી, આ રીતના થવા જોઈએ। હવે આના આપણે 2 ભાગ કરી લઈશું। જો મોટી સાઇઝના હોય તો તેના 3 કરીશું અને નાની સાઇઝના હોય તો 2 કરીશું। તો જે નાના છે એના 2 કર્યા અને જે બહુ મોટા છે તો એના આપણે 3 ભાગ કરી લીધા છે। જો આને તમારે સબ્જી ના બનાવવી હોય અને નાસ્તા તરીકે જો તમારે ઉપયોગ કરવો હોય તો રાઈ, હિંગ, લીમડાનો વઘાર કરી અને આને તમે જે પાતરા વઘારીએ એ ટાઈપ વઘારી લઈએ તો પણ એકદમ સરસ નાસ્તો બનીને તૈયાર થઈ જશે। બાળકોને ટિફિનમાં આપવો હોય અથવા તો તમારે નાસ્તામાં લેવું હોય તો પણ આ નાસ્તો સરસ બનશે। અત્યારે તો આપણે સબ્જી બનાવી રહ્યા છીએ, તો બધા જ રોલના આપણે પીસ કરી લીધા છે અને હવે આ બધાય પીસને આપણે એક વાસણમાં લઈ લઈશું। બીજી બાજુ ગ્રેવી સરસ ઉકળી ગઈ છે, જો કલર પણ સરસ આવ્યો છે અને ગ્રેવી ઉકળવા પણ લાગી છે। તો હવે જે આપણે પાલકના રોલ બનાવીને તૈયાર કરેલા છે એને છૂટા છૂટા આ રીતે ગ્રેવીમાં રાખી દેવાના છે। જો એકદમ સરસ લાગે છે, રેડ એની ગ્રેવી છે અને ગ્રીન રોલ છે, એટલે આ સબ્જી એકદમ નવીન જ બનીને તૈયાર થાય છે અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ જ છે। આને થોડા હળવા હાથે આપણે મિક્સ કરી લેવાના છે અને હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ સુધી ધીમા તાપે થવા દેવાના છે, એટલે રોલ છે એ થોડા સોફ્ટ થઈ જાય છે અને ગ્રેવી પણ થોડી ઘાટી થઈ જાય। તો 10 મિનિટ પછી આપણે ચેક કર્યું છે, જો ગ્રેવી સરસ ઘાટી થઈ ગઈ છે અને રોલ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે। તો આ સબ્જી આપણી બનીને તૈયાર છે, આ રીતની થવી જોઈએ। જો તમને એક પીસ બતાવું, પણ એકદમ સરસ સોફ્ટ રોલ તૈયાર થઈ જાય છે। હવે આની ઉપર આપણે થોડી ઉપરથી કોથમીર નાખી દઈએ એટલે સરસ લાગે। તો બસ આ સબ્જી આપણી બનીને તૈયાર છે, આને સર્વ કરી લઈએ। આ સબ્જી તમે રોટલી, પરાઠા, બાજરીના રોટલા અથવા તો ભાત સાથે પણ ખાઈ શકો। આ સબ્જી બધા જ સાથે સરસ જ લાગશે, આનો ટેસ્ટ એકદમ સરસ જ આવે છે। જો તમને ગરમ મસાલા ફાવતા હોય તો આમાં તમે ગરમ મસાલા પણ એડ કરી શકો, પણ આ સબ્જી જેટલી સિમ્પલ હોય છે ને એટલી સરસ લાગે છે। તો બસ આ સબ્જી આપણી બનીને તૈયાર છે, જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ સબ્જી બની છે। તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે ને તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે। અને મારી ચેનલ ઉપર આવી જ ઘણી બધી નવી રેસીપી મેં શેર કરેલી છે, એ પણ તમે જોજો અને એ રેસીપી તમને કેવી લાગી એ પણ કમેન્ટમાં મને જરૂર જણાવજો। તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ।